કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું પ્રોપર્ટી પાંડા ગુજરાત પર ફરી એકવાર. આજે આપણે એસજી હાઈવે કે એવા કોઈ એરિયાની વાત નથી કરવાના. આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદનું હાર્ટ, એટલે કે અમદાવાદ સિટીમાં આવેલા વાસણા એરિયામાં રાજયશ રી આનંદ પ્રોજેક્ટનું. આપણે પહેલાં સેમ્પલ હાઉસ જોઈશું, પછી હું તમને એની એમિનિટીઝ અને લોકેશનના એડવાન્ટેજ શું છે એ પણ તમને જણાવીશ. તો ચલો આજે આપણે રાજયશ રી આનંદનું સેમ્પલ હાઉસ જોઈએ. ચલો, ઘરની અંદર એન્ટર થતાં જ અહીંયા તમને મળે છે એક વેસ્ટિબ્યુલ એરિયા જ્યાં તમે શૂરેક વગેરે અરેન્જ કરી શકો છો. ચલો આગળ જોઈએ લિવિંગ રૂમ. આ છે લિવિંગ રૂમ. તમે જોઈ શકો છો કે લિવિંગ રૂમ કેટલી સરસ રીતે ડિઝાઇન કરવામાં આવેલો છે. અહીંયા તમે સોફા સેટ અરેન્જ કરી શકો છો. પાછળ અહીંયા વોલ છે, ત્યાં તમે ડેકોર વગેરે કરી શકો છો. અહીંયા તમારું ટીવી કેબિનેટ વગેરે આવી જશે. અને તમે જોઈ શકો છો કે અહીંયા કેટલો સરસ મજાનો હિંચકો મૂકેલો છે. તમે એ રીતે અરેન્જ કરી શકો છો. અહીંયા કોફી ટેબલ વગેરે રાખવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો કે સોફા આટલી મોટી સાઇઝના હોવા છતાં પણ અહીંયા તમને ઘણી બધી સ્પેસ જોવા મળી રહી છે. તો હવે આપણે ડાઇનિંગ એરિયા, કિચન એરિયા અને બાલ્કની પણ જોઈ લઈએ. ચલો, અહીંયા તમે જોઈ શકો છો કે ચાર લોકોનું સિટિંગવાળું એક ડાઇનિંગ ટેબલ અહીંયા અરેન્જ કરવામાં આવ્યું છે. અને અહીંયા ઉપર સરસ મજાનું શોપીસ લગાવેલું છે. હવે આપણે એના પાછળ જોઈએ તો અહીંયા તમને એક મોટી બાલ્કની જોવા મળે છે જ્યાં તમે સારું એવું સિટિંગ અરેન્જમેન્ટ કરી શકો છો. અને અહીંયા જોઈ શકો છો મારી પાછળ કેટલી બધી સ્પેસ આપવામાં આવેલી છે. બે ચેર રાખવામાં આવી છે અને અહીંયા એક કોફી ટેબલ અરેન્જ કરવામાં આવી છે. અહીંયા તમે સવાર સાંજની ચાની મજા માણી શકો. બાલ્કની તમે જોઈ કેટલી સરસ હતી. હવે આપણે વાત કરીએ કિચનની. આવો, અહીંયા તમે જોઈ શકો છો કે એલ ટાઈપનું પ્લેટફોર્મ આપવામાં આવેલું છે. નીચે અહીંયા ફર્નિચર અરેન્જ કરેલું છે, ઉપર પણ ફર્નિચર કરેલું છે, જેથી તમારે સ્ટોરેજ માટે કંઈ ચિંતા નહીં રહે, તમને પૂરતી સ્ટોરેજ અહીંયા મળી રહેશે. અહીંયા અટેચ જ તમને એક વોશ એરિયા આપવામાં આવેલો છે, જ્યાં અહીંયા તમારું વોશિંગ મશીન ઇઝીલી સેટ થઈ જશે. અહીંયા તમને કામ કરવામાં સરળતા રહેશે. અને અહીંયા પાછળ જોઈ શકો છો કે બહુ મોટી વિન્ડો આપવામાં આવેલી છે. તો તમે વિન્ડો ઓપન રાખો છો તો પૂરતી હવા ઉજાસ તમારા લિવિંગ રૂમમાં અને કિચન એરિયા બંનેમાં તમને મળી રહેશે. હવે આપણે આગળ વાત કરીએ ત્રણ બેડરૂમ્સ વિશે. ચલો મારી જોડે બેડરૂમ. અહીંયા તમે જોઈ શકો છો કે કિંગ અને ક્વીન સાઇઝના બેડ તમે અહીંયા અરેન્જ કરી શકો છો. અને અહીંયા રાજયશ દ્વારા ઘણી સારી રીતે સ્ટોરેજને પણ અરેન્જ કરવામાં આવેલું છે. પાછળ તમે જોઈ શકો છો અહીંયા તમને એક વોલ મળે છે જ્યાં તમે સારી રીતે ડેકોર પણ કરી શકો છો. અહીંયા ટીવી કેબિનેટ પણ અરેન્જ કરેલું છે. અને પાછળ અહીંયા તમને મળે છે એક મોટી વિન્ડો જ્યાંથી તમને સુંદર મજાના દ્રશ્યો પણ દેખાશે. અને અહીંયાથી ડાયરેક્ટ રોડ ફેસિંગ છે તો તમને અહીંયા શાંતિથી બેસીને તમે મજા પણ માણી શકો છો. તો મિત્રો, આ છે માસ્ટર બેડરૂમ નંબર 1, જે તમે જોઈ શકો છો ઘણો જ વિશાળ લાગી રહ્યો છે. અને અહીંયા ઘણું મોટું સ્ટોરેજ મૂકવામાં આવ્યું છે, તો પણ તમે અહીંયા કિંગ સાઇઝનો બેડ અરેન્જ કરી શકો છો. અને રાજયશ દ્વારા આ રૂમને બહુ જ સરસ રીતે ડિઝાઇન કરવામાં આવેલો છે. તમે જોઈ શકો છો જોડે તમને એક અટેચ વોશરૂમ પણ મળે છે. અને અહીંયા પાછળ તમને એક વિન્ડો પણ મળી જાય છે જેથી અહીંયા હવા ઉજાસ અને સનલાઇટ બની રહેશે. હવે આપણે વાત કરીએ જોડે આપેલા અટેચ વોશરૂમની. તો અહીંયા આપણે જોઈએ તો ઘણી સારી સાઇઝમાં તમને અહીંયા અટેચ વોશરૂમ જોવા મળે છે. તમે જોઈ શકો છો. હવે આપણે આના પછી વાત કરીશું માસ્ટર બેડરૂમ નંબર 2ની. ચાલો, તમે જોઈ શકો છો માસ્ટર બેડરૂમ નંબર 1 જેટલો જ વિશાળ છે. અને અહીંયા પણ તમે કિંગ અને ક્વીન સાઇઝના બેડ અરેન્જ કરી શકો છો. અને જોડે જ અહીંયા તમને સ્ટોરેજ માટેની સ્પેસ આપેલી છે. પાછળ એક સરસ મજાની વોલ છે જેને ઘણી સારી રીતે ડેકોર પણ કરેલી છે.
હવે તમે અહીંયા પાછળ જોશો તો અહીંયા તમને એક સ્ટડી ટેબલ જોવા મળશે. તમે આ રીતે સ્ટડી ટેબલ પણ અરેન્જ કરી શકો છો. અને જોડે જ આપવામાં આવેલું છે અટેચ વોશરૂમ. જે પહેલા રૂમમાં હતું એ જ પ્રમાણે અહીંયા ઘણી સારી સાઇઝમાં તમને વોશરૂમ પણ મળી જાય છે. અને અહીંયા પાછળ વાત કરીએ તો અહીંયા તમને એક વિન્ડો આપવામાં આવેલી છે જ્યાંથી તમને હવા ઉજાસ પણ મળતું રહેશે. તો આ હતું રાજ્ય શ્રી આનંદનું સેમ્પલ હાઉસ. તમને કેવું લાગ્યું? અને હવે આપણે આગળ વાત કરીશું આ પ્રોજેક્ટની એમિનિટીઝ વિશે અને લોકેશનના બેનિફિટ વિશે. અહીં એમિનિટીઝની વાત કરીએ તો અહીંયા સિક્યોરિટી કેબિન, જીમ, લેન્ડસ્કેપ ગાર્ડન, કોવર્કિંગ સ્પેસ અને સિનિયર સિટીઝન સિટિંગ આપવામાં આવેલું છે. અને અહીંયા બીજી એક વાત કે આ પ્રોજેક્ટમાં ટોટલ 4 બ્લોક છે, જેમાંથી એક બ્લોક 2 BHK છે અને બાકીના 3 બ્લોક 3 BHKના છે. અને બીજી એક વાત કરીએ તો અહીંયા તમને ડબલ બેઝમેન્ટ પણ મળી રહેશે, જેથી પાર્કિંગમાં કોઈ ઇશ્યુ ઉભો નહીં થાય. પ્રોજેક્ટના લોકેશનની વાત કરીએ તો આ પ્રોજેક્ટ વાસણા એરિયામાં આવેલો છે. આ પ્રોજેક્ટ GB કોલેજથી માત્ર 33 મિનિટોમાં જ દૂર આવેલો છે. આ પ્રોજેક્ટના નજીકમાં તમને ઘણી બધી સ્કૂલ્સ, મ્યુનિસિપલ ગાર્ડન્સ અને 132 ફીટ રિંગ રોડની કનેક્ટિવિટી પણ મળી રહેશે. તમને સેમ્પલ હાઉસ કેવું લાગ્યું એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. અને વધારે માહિતી માટે અમને કોલ કરો 7575081000 પર અને અમારી વેબસાઇટ પર વિઝિટ કરો www.propertypanda.com. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ પ્રોપર્ટી પાંડા ગુજરાતની.